માં હિંગળાજ ચોટીલાની બાજુમાં આવેલું એક શક્તિપીઠ છે. એ ચોટીલાથી લગભગ 11 કિલોમીટર દૂર આવેલું છે. સામે દેખાય છે મૂર્તિની ઊંચાઈ 51 ફૂટ છે. જ્યાં ગેટ છે, ગેટમાં એક મોટો બેલ છે જે બહુ હાઈટ ઉપર છે, મતલબ બહુ ઊંચાઈ ઉપર છે, જે વગાડી શકે, અમુક વગાડી શકે, અમુક નથી વગાડી શકતા. માતાજીની મૂર્તિ છે હિંગળાજમાંની, અને એક ભોંયરું છે, જે ભોંયરામાંથી આપણે અંદર જઈએ તો અંદર માતાજીની મૂર્તિ શયન અવસ્થામાં છે. અને બાજુમાં શંખ, ચીપિયું અને ત્રિશૂળ જે માયાગીર બાપુને પાકિસ્તાન કરાચીથી માતાજી આપેલા એ બાજુમાં દેખાય છે. જય મા હિંગળાજ.